તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં। જમવાનો સ્વાદ 10 ગણો વધારી દે તેવી અને પરોઠા, સેન્ડવિચ, સમોસા બધા જ સાથે ખાવાની ખૂબ જ મજા આવે તેવી આજે આપણે એકદમ ચટપટી એવી ફુદીનાની ચટણી બનાવશું। આ ચટણી બનાવીને તમે 8 થી 10 દિવસ માટે ફ્રીજની અંદર સ્ટોર પણ કરી શકો છો અને ફક્ત 2 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। સાથે મારી રેસીપી તમને પસંદ આવતી હોય અને જો મારી ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો। ફુદીનાની આ ચટણી બનાવવા માટે એક મિક્સર જાર લઈ લેશું। પછી જારની અંદર 1 વાટકા જેટલી ધાણાભાજી એડ કરશું। ધાણાભાજીનો પાછળનો ભાગ કાઢવો નહીં, તે લઈ લેવો, તેનાથી જ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। હવે અડધી વાટકી જેટલા ફુદીનાના પાન એડ કરશું। 4 થી 5 જેટલા મરચાં કટ કરીને લીધા છે તે એડ કરશું। 7 થી 8 જેટલી લસણની કળી એડ કરશું। 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, 2 મુઠ્ઠી જેટલા સિંગ દાણાને શેકીને છાલ કાઢીને લીધા છે તે એડ કરશું। 1 ચમચી આખું જીરું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું। હવે 1 લીંબુનો રસ એડ કરશું। આપણે ફુદીનાની ચટણી બનાવવાના છીએ તેથી લીંબુ જરૂરથી એડ કરવું। લીંબુનો રસ એડ કરવાથી ચટણીનો કલર એકદમ લીલો આવશે અને ચટણી જરા પણ કાળી નહીં પડે। હવે ફ્રીજનું ઠંડુ પાણી અડધા ગ્લાસ જેટલું લીધું છે તે એડ કરી દેશું અને હવે જારનું ઢાંકણ બંધ કરી બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી લેશું। તો બધી જ વસ્તુ ક્રશ થઈ ગઈ છે અને આપણી ફુદીનાની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે। હવે બનાવેલી આ ચટણીને સર્વિંગ બાઉલમાં કાઢી લેશું। આ ચટણી બનાવીને તમે 10 દિવસ સુધી એક એરટાઈટ ડબ્બામાં ભરી ફ્રીજની અંદર સ્ટોર કરી શકો છો અને આલુ પરોઠા, સમોસા, કોઈ પણ ચાટ બનાવી હોય કે પછી સેન્ડવિચ બધા સાથે આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે। તો એકવાર મારી આ રેસીપીથી ફુદીનાની ચટણી જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે। મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારા વિડીયોઝને લાઈક અને શેર જરૂરથી કરજો અને જો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો। ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે। આવજો।